લગ્નમાં જોજો પહેલાં ડાલડા ઘીની મીઠાઈઓ આવતી, હવે મીઠાઈઓ થોડીક સુધરી ગઈ. અને બેનો જોજો ઘરના પ્રસંગ કરતાં બહારના પ્રસંગમાં બહુ કે ખાના તાર બાપને ખાઈ લેવાય, રોજ ક્યાં બોલવાનું. બેનું ખાય એનો વાંધો નહીં, અમુક બેનો રૂમાલમાં પોટલીઓ વાળે મીઠાઈની, ખા તાર બાપને બહુ ભાઈ વાડીએ લઈ જાય એટલે ભાઈ. અને એ જોજો લગ્નમાં બેનો હથેકનો મેકઅપ કર્યો હોય, ટપાલ પેટી જેટલી લિપસ્ટિક હોય, પાણી ક્યાં ખાલી પાણી એટલે ભાઈ પાણી તો તળ સારું આપણું. હા એટલે બેનો જોજો લગ્નમાં હાથેકનો મેકઅપ કર્યો હોય, ટપાલ પેટી જેટલી લિપસ્ટિક હોય અને હાથમાં હળી ગયેલ છોકરું તેડ્યું હોય છે. અને એ લગ્નમાં ડાલડાગીની મીઠાઈઓ ખાજો ને આમ ગળા બેસી જાય. અને પછી જોજો આવા ગળે બેનો રાડ્યું નાખતી જશે, તાર ભાઈ ક્યાંય દેખાતા નથી, આમ ગળા બેસી જાય. અને આવા ગળે બહેનોને લગ્ન ગીત ગાવાનો બહુ હરખ છે જોજો. અને કેવા લગ્ન ગીત ગાય, લગભગ આ રાગ મેન તમે બધા સાંભળ્યું, આમ બેઠ્યું છે શરમ વગરનું ગાજો, બેઠ્યું ન રેચ્યું હાવ. કોકના પ્રસંગમાં ડો ભૂંડા લાગે, આપણા પ્રસંગમાં નથી ગાય ગાય હતા ને. અને હું તાર બાપને નાશ પડતા બે દી કાંઈ વહેલું ન હોય. આપણે બધા અહીંયા 500 સાંડું લખે, બધા હો લખાઈને વ્યા જશ, ખબર જ છે આપણે. કંઈક અમારે બેટનું લગ્નમાં જોઈ લેવું હવે. હાલો વાતું બંધ કરીને ગાજો, તું બેઠી ન રહેતી રમલી ગાજી. અને એ જે ચાલુ કરે અને તું તાર બાપને સાન મળી જાય બે સડાઈ જાય કરીએ, મસ્તી નો નથી કહ્યું નહોતું ગાજો. ઉપાડ તો કરે તમે ઉપાડો ને ઠેકાલ હું ઉપાડીશ. કે ફૂલનો તે ગજરો ને ગજરામાં ગોટ બેલે સાન મુનિનો મારા વીરને ખબર નહોતી આ એના બાપા કરતા મોઢ. આપણે આગી સાંભળો ને એને કહેતા ગલોપ કાઢીને હોલ્ડરમાં આંગળી મૂકી દેવાય.